ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે પરેશભાઈને તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં માત્ર 87,000માં આ ટ્રેલર વેચવાનું છે. ચોખ્ખું ટ્રેલર છે, ક્યાંય પણ સડો નથી, સારો કલર છે. ટોટલ માહિતી મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટુ વ્હીલ ટ્રેલર છે પરેશભાઈને વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ન્યૂ કલર કરેલો છે ટ્રેલરની અંદર. અત્યારે ક્યાંય પણ સડો નથી, ક્લિયર કટ કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે તાત્કાલિક. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ આ ટ્રેલર ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક પરેશભાઈનો કોન્ટેક કરી લેજો. પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી આ વિડીયોની છેલ્લે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને કિંમતની વાત કરું તો માત્ર 87,000 કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલરની અંદર બુક જોવા નહીં મળે, કાગળિયા વગરનું આ ટ્રેલર છે. 87,000 કિંમત. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો સાવરકુંડલા અને ગામ તમને વીજપડી ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી તમે આ ટ્રેલર લઈ શકશો. વિડીયો નીચે પરેશભાઈ નામ 63,522 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકશો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.